નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર। આ પહેલાં આપણે વાયુના પ્રકાર અને પિત્તના પ્રકાર જોયા। જેમ પિત્ત એટલે એસિડિટી એવી માન્યતા હોય, એના વિશે આપણે સમજણ આપી। તો કફમાં પણ એવી માન્યતા કે કફ એટલે શું, તો કે ઉધરસ થવી અને કફ નીકળવો। એટલે આપણે જનરલ કહેતા હોઈએ કે મને કફ થઈ ગયો છે, પણ કફના પણ 5 પ્રકાર આયુર્વેદમાં બતાવવામાં આવ્યા છે। અવલંબક કફ, ક્લેદક કફ, બોધક કફ, શ્લેષક કફ અને તર્પક કફ। તો ખાસ કરીને આપણે અવલંબક કફ છે એ આપણે છાતીમાં રહે છે અને પોતાની શક્તિથી બીજા સ્થાનોને કામ કરવામાં શક્તિ આપે છે। અને ક્લેદક કફ છે એ આમાશયમાં રહે છે, આપણે જે ખોરાક લઈએ એને ભીંજવે છે, એટલે એને ભીંજવનાર ક્લેદક કફ કહે છે। તર્પક કફ છે એ માથામાં રહે છે અને આપણને શક્તિ આપે છે, બીજા અંગોને તૃપ્ત કરે છે, એટલે એને તર્પક કફ કહેવામાં આવે છે। અને બીજો વધારાની અંદર બોધક કફ છે એ જીભમાં રહે છે, અને ખાસ કરીને આપણે જે સ્વાદ લઈએ છીએ એ સ્વાદ આપણે બોધક કફ દ્વારા મળે છે। અને હવે શ્લેષક કફ છે એ પણ ખૂબ જ ઉપયોગી છે। શ્લેષક કફ છે એ સાંધામાં રહે છે અને પોતાની ચિકાસથી સાંધાઓને જોડવામાં મદદ કરે છે, એટલે એને જોડનાર શ્લેષક કફ કહેવામાં આવે છે। એટલે આવી રીતે આપણે કફના પણ પ્રકાર જોયા। આનાથી આપણે પ્રકાર જાણવાથી અને એના કામ જાણવાથી એ ફાયદો થાય કે આપણે જ્યારે કોઈ પણ રોગ થાય ત્યારે આપણે એના વિશે આપણે સમજી શકીએ કે આ કયા કારણથી અને કઈ વસ્તુથી આ રોગ થયો છે। તો એ માટે આપણે આ જાણવું જરૂરી છે। વધુ માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો।